प्रेम ने ही दो प्रेम ने ही डोले प्रेम ने ही डोले। कवि नानालाल एटले आपणी भाषाना उत्तम उर्मी कवि। कवि नानालाल एटले अगद्य पद्य अथवा डोलन शैलीना प्रयोगशील सर्जक। कवि नानालाले પોતાના નામ ઉપરાંત પ્રેમ ભક્તિ તખલ્લુસથી પણ કાવ્ય સર્જન કરેલું છે। કવિ નાનાલાલ એટલે કવિ, નાટ્યલેખક, વાર્તાકાર, નવલકથાકાર, ચરિત્રકાર અને અનુવાદક। આવા ગુજરાતી ભાષામાં જેમનું અમર સ્થાન છે એ કવિ નાનાલાલનો જન્મ તારીખ 16/3/1877 રોજ ગુડી પડવાને દિવસે અમદાવાદમાં થયો હતો। એમના પિતાશ્રી એટલે અરવાચીનોમાં આદ્ય એવા કવિ દલપતરામ ડાયાભાઈ, માતાનું નામ રેવાબહેન, પત્નીનું નામ માણેકબેન, તેઓ માત્ર 11 વર્ષના હતા ત્યારે એમની માતાનું અવસાન થયું હતું। નાનપણમાં તોફાની અને અલ્લડ સ્વભાવના આ કવિ 1893માં મેટ્રિક પાસ થયા। અમદાવાદની ગુજરાત કોલેજ, મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજ અને પૂનાની ડેક્કન કોલેજમાં શિક્ષણનો લાભ મેળવી નાનાલાલ 1899માં તત્વજ્ઞાનના મુખ્ય વિષય સાથે BA અને 1901માં ઇતિહાસ સાથે MA થયા હતા। એમની બીજી ભાષા ફારસી હતી। MA થયા પછી નાનાલાલે 1902-1904 દરમિયાન સાદરાની સ્કોટ કોલેજમાં અને 1904-1918 દરમિયાન રાજકોટની રાજકુમાર કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું હતું। આ જ ગાળામાં 2-2.5 વર્ષ માટે એમણે રાજકોટ રાજ્યના સર ન્યાયાધીશની અને નાયબ દિવાનની કામગીરી પણ બજાવી હતી। 1918માં તેઓ કાઠિયાવાડ એજન્સીના શિક્ષણ અધિકારી નિમાયા। 1919માં ગાંધીજીની 50મી જન્મ જયંતિ નિમિત્તે એમણે ગુજરાતનો તપસ્વી કવિતા રચી ગાંધીજીને સુંદર અંજલિ આપી હતી। રોલેટ એક્ટ અને જલિયાવાલા બાગના હત્યાકાંડથી વ્યથિત થઈ અને ગાંધીજી પ્રેરિત અસહકારની ચળવળથી પ્રભાવિત થઈ એમણે સરકારી નોકરીમાંથી રાજીનામું આપી દીધું અને રાજકોટ છોડી અમદાવાદને પોતાનું કાયમી નિવાસ સ્થાન બનાવ્યું અને અહીં જ માત્ર સર્જન ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરી વિપુલ સાહિત્ય સર્જન કર્યું। કવિનું મુખ્ય અને ઉત્તમ પ્રદાન તો ઉર્મિ કાવ્યોમાં જ છે। આવી કવિતાના સંગ્રહોમાં કેટલાક કાવ્યો ભાગ 1-2-3, નાના નાના રાસ ભાગ 1-2-3, ગીત મંજરી ભાગ 1 અને 2, રાજસૂત્રોની કાવ્ય ત્રિપુટી, ચિત્રદર્શનો, પ્રેમ ભક્તિ ભજનાવલી, દાંપત્ય સ્તોત્રો, બાળકાવ્યો,
મહેરામણના મોતી, સોહાગણ, પાનેતર, પ્રજ્ઞાચક્ષુના પ્રજ્ઞાબિંદુઓ વગેરેનો સમાવેશ થાય છે. પ્રકૃતિ સૌંદર્ય, પ્રણય અને પ્રભુ એ નાનાલાલની કવિતાના મુખ્ય વિષયો છે. એમણે પરંપરાગત અક્ષરમેળ અને માત્રામેળ છંદોનો તો અદ્ભુત ઉપયોગ કર્યો જ છે, પણ માત્ર છંદ નહીં પરંતુ ભાવના અને એને અનુવર્તતા વાણીના ડોલન એટલે કે લયને મહત્ત્વ આપી કવિએ સૌ પ્રથમ ઇન્દુકુમાર નાટકમાં આવી ડોલન શૈલીનો પ્રયોગ કર્યો. આ ઉપરાંત વસંતોત્સવ, ઓજ અને અગર, દ્વારિકા પ્રલય અને કુરુક્ષેત્ર જેવા દીર્ઘ કાવ્યોમાં પણ એમણે ડોલન શૈલીનો ઉપયોગ કર્યો છે. એમના અન્ય કાવ્યોના પુસ્તકોમાં હરિદર્શન, વેણુવિહાર, દ્વારિકા પ્રલય અને મહત્વાકાંક્ષી હરિસંહિતાનો સમાવેશ થાય છે. એમણે લખેલા 14 જેટલા નાટકોમાં ઇન્દુકુમાર, પ્રેમકુંજ, ગોપિકા, પુણ્યકથા, જગતપ્રેરણા, અજીત અને અજીતા, અમરવેલ, જયા જયંત, વિશ્વગીતા, રાજર્ષિ ભરત, જહાંગીર નૂરજહાં, શહેનશાહ અકબર, સંગમિત્રા, શ્રી હર્ષદેવ વગેરેનો સમાવેશ થાય છે. ઉષા અને સારથી એમની નવલકથાઓ છે. જ્યારે 1930માં પ્રગટ થયેલો પાંખડીઓ એમનો વાર્તા સંગ્રહ છે. મેઘદૂત, શકુંતલાનું સંભારણું, ભગવદ્ ગીતા, વૈષ્ણવી ષોડશ ગ્રંથો, શિક્ષાપત્રી અને ઉપનિષદ પંચક એમના અનુવાદો છે. કવિએ આપેલા અનેક વ્યાખ્યાનોમાંના ઘણા બધા અર્ધ શતાબ્દીના અનુભવ બોલ, ઉદ્બોધન, સંસાર મંથન, સંબોધન, ગુરુદક્ષિણા, મણિ મહોત્સવના સાહિત્ય બોલ અને મુંબઈમાંનો મહોત્સવ વગેરેમાં સંગ્રહિત થયેલા છે. એક શિક્ષકની દ્રષ્ટિ અને વૃત્તિથી એમણે વ્યવહારુ અંગ્રેજી ગુજરાતી વ્યાકરણ, સાદી કસરતના 10 દાવ, ગુજરાતની ભૂગોળ વગેરે જેવા શિક્ષણ ઉપયોગી પુસ્તકો પણ લખ્યા છે. ગુજરાતી ભાષામાં આટલું વિપુલ અને નોંધપાત્ર સર્જન કરનાર કવિ જે દિવસે કવિતા ન લખાય ત્યારે પત્નીને અચૂક કહેતા કે આજે તો મફતનો રોટલો ખાઉં છું. અને પુત્ર બંનેએ પોતાની ભાષામાં આવું અમૂલ્ય યોગદાન આપ્યું હોય એવું દલપતરામ અને નાનાલાલનું વિરલ ઉદાહરણ છે. ગુજરાતના આ મહાન કવિ નાનાલાલની સાહિત્યિક સેવાઓને બિરદાવતા ભારત સરકારે કવિ નાનાલાલના સ્મારકમાં ટપાલ ટિકિટ અને ફર્સ્ટ ડે કવર પણ બહાર પાડેલ છે. આવા સ્વમાની અને કર્મઠ પુરુષ કવિ નાનાલાલ દલપતરામનું અવસાન 9/1/1946 ના રોજ
અમદાવાદમાં થયો હતો। स्वभाव